Well, hello students. Today I'm coming with a great personalities topic. Name it this Charles II. Yes, of course, આપણે આજના વિડિયો લેશનમાં નેરેશન કરવા જઈ રહ્યા છે ચાર્લ્સ II વિશે. ચાર્લ્સ II ચાર્લ્સ IIએ ઇંગ્લેન્ડમાં રાજ્ય કર્યું હતું અને તેઓએ કયા કયા યુદ્ધો લડ્યા તેના વિશે હજી આજના આ વિડિયો લેશનમાં ભણવા જઈ રહ્યા છે. અને હા, વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા, ચેનલ પર નવા હશો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, વિડીયો ગમશે અને જો તમે એવા ગ્રેટ પર્સનાલિટી ઉપર બીજા એવા ગ્રેટ પર્સનાલિટી જેના પર તમે વિડીયો તમને જોતા હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો ચલો શરૂ કરીએ આપણે ચાર્લ્સ II વિશે સમજવાનું. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. ચાર્લ્સ II કોણ છે? તો ચાર્લ્સ II જે છે એ કિંગ ચાર્લ્સ I પુત્ર છે. ચાર્લ્સ IIનો જન્મ 29 મે 1630 થયો હતો. તેઓ ચાર્લ્સ I જે કિંગ ચાર્લ્સ I ઓફ ઇંગ્લેન્ડ હતા તેમના એલ્ડેસ્ટ પુત્ર હતા. ક્વીન હેનરીટા મારિયા જે છે એ તેમની માતા હતી. આવી જ રીતે તેણીની કિંગ લુઈસ XIII સિસ્ટર પણ હતી. ચાર્લ્સ IIની વાત કરીએ તો તેઓએ એક યુદ્ધ લડ્યું હતું તેમના ફાધરના સાઈડમાં અગેન્સ્ટ ઓલિવર ક્રોમવેલ સાથે, અને આ યુદ્ધનું નામ આપવામાં આવ્યું હતું ઇંગ્લિશ સિવિલ વોર. આ ઇંગ્લિશ સિવિલ વોર થોડાક એવા રૂલ્સ માટે, થોડાક રાઇટ્સ માટે, થોડાક હક્કો માટે આ સિવિલ વોર થયું હતું પાર્લામેન્ટ્સ એન્ડ ચાર્લ્સ I વચ્ચે. એટલે કે ઓલિવર ક્રોમવેલનું ડેથ થયું અને ત્યાર પછી જે ચાર્લ્સ II આવ્યા તો ચાર્લ્સ II એ સમયે રિટર્ન આવ્યા અને રિસ્ટોરેશન થવા માંડ્યું, એટલે કે રિસ્ટોરેશન પીરિયડ શરૂ થયું. અને એટલા માટે ચાર્લ્સ IIને મેરી મોનાર્ચ તરીકે પણ ઓળખવામાં આવે છે. રેન ઓફ ચાર્લ્સ IIનું જે શાસનકાળ જે છે એ 1660થી લઈને 1685 સુધીનું હતું. હવે અહીં તેઓનું શાસનકાળ, તેઓનું થ્રોન જે છે એ સંભાળ્યું હતું 1660થી 1685 સુધી. અને તેઓએ આ શાસન આયર્લેન્ડ અને ઇંગ્લેન્ડમાં તેમને એઝ અ કિંગ તરીકે સંભાળ્યું હતું. ચાર્લ્સ Iનો મૃત્યુ પછી, એટલે કે જ્યારે મૃત્યુ થયું હતું એ તેમનું મૃત્યુ જે છે એ ઇંગ્લિશ સિવિલ વોરમાં થયું હતું, જ્યાં એક સ્થળ વિથહોલ નામનું સ્થળ જ્યાં તેમનું મૃત્યુ થયું હતું, તેમને મારી નાખવામાં આવ્યું હતું. એ યુદ્ધ થયું હતું એ ચાર્લ્સ IIએ જે ડિવાઇન રાઇટ્સ ટુ રૂલ્સ હતા તેમના માટે, મતલબ જે ડિવાઇન રૂલ્સ જે ઓલિવર ક્રોમવેલ પાર્લામેન્ટે બનાવ્યા હતા તેમને હટાવવા માટે આ યુદ્ધ ઇંગ્લિશ સિવિલ વોર થયું હતું. અને અહીં જે પાર્લામેન્ટ જે છે એ ઓલિવર ક્રોમવેલને લીડ કરી રહી હતી અને તેઓએ આ યુદ્ધમાં, એટલે કે સિવિલ વોરમાં તેઓએ વિજય પ્રાપ્ત કર્યું અને ચાર્લ્સને મારી નાખવામાં આવ્યું હતું. આ સાંભળી ચાર્લ્સ II, એટલે કે તેમનો પુત્ર જે છે એ ત્યાંથી ફ્લીટ થઈ ગયા ફ્રાન્સમાં. તેઓ ત્યાંથી ભાગી ગયા ફ્રાન્સમાં. અને ત્યાર પછી ઇંગ્લેન્ડમાં કોઈ રાજ કરવા માટે કોઈ એવું રોયલ બ્લડ ન હતું. તો ચાર્લ્સ II જે છે એ ફ્રાન્સમાં 11 વર્ષ રહ્યા. તો ઇંગ્લેન્ડમાં જે 11 વર્ષ જે શાસન ચાલતું હતું એ પાર્લામેન્ટ જે ઓલિવર ક્રોમવેલ દ્વારા લીડ કરવામાં આવ્યું હતું. તો આ 11 વર્ષનો સમયગાળો જેને ઇન્ટરગ્નમ પીરિયડ તરીકે ઓળખવામાં આવે છે. આ શબ્દ એ જણાવે છે કે એક એવો સમય કે જ્યાં કોઈ રોયલ બ્લડ નહીં, કે કોઈ અહીં રાજા નથી, કે કોઈ એવું બીજું વ્યક્તિ નથી કે જે અહીં રાજ્ય કરે છે, તો તેને ઇન્ટરગ્નમ પીરિયડ તરીકે ઓળખવામાં આવે છે. તો જ્યારે ચાર્લ્સ II આ સમય દરમિયાન જ્યારે તેઓ પ્રતિબંધિત કરી દેવામાં આવ્યા હતા, તેઓને ક્રાઉન કરવામાં ન આવ્યા હતા, પછીથી લોકોને આ લાગવા લાગ્યું કે કોઈ રોયલ બ્લડ હોય તો અહીં જે સત્તા છે એ સારી રીતે ચાલશે. તો અહીં સ્કોટલેન્ડના સપોર્ટર્સ જે છે એ ચાર્લ્સ IIને ઓફર કરે છે
થ્રોન સંભાળવા માટે જો તેઓ હોમ રૂલ્સને સપોર્ટ કરે. જો ચાર્લ્સ હોમ રૂલને સપોર્ટ કરે તો સ્કોટલેન્ડના સપોર્ટર્સ તેઓ રેડી છે ચાર્લ્સ ટુને થ્રોન આપવા માટે, ઇંગ્લેન્ડનું થ્રોન આપવા માટે. તો આ રીતે જે ઇંગ્લેન્ડના લોકો હતા તેઓ ખૂબ જ હાશકારો અનુભવ્યો કે ચાર્લ્સ ટુ એટલે કે રોયલ બ્લડ જે છે ફરીથી આવવાનું છે, કારણ કે ક્રોમવેલના સમય દરમિયાન લોકો ખૂબ જ તુચ્છ જીવન જીવી રહ્યા હતા કે જ્યાં કોઈ એવું સ્વતંત્રતા ન હતી. તો આ રીતે ચાર્લ્સ ટુ આવે છે 1660માં ઇંગ્લેન્ડમાં, અને રિટર્ન અહીં તેઓ એઝ અ કિંગ તરીકે તેમને ક્રાઉન કરવામાં આવે છે. હવે વાત કરીએ તો જે ચાર્લ્સ ટુ દ્વારા રિસ્ટોરેશન કરવામાં આવ્યું, તો જ્યારે તેમને 1660માં ચાર્લ્સ ટુને આ સમય દરમિયાન ક્રાઉન કરવામાં આવ્યું એઝ અ કિંગ ઓફ ઇંગ્લેન્ડ, તો આ સમય દરમિયાન તેઓને એઝ અ રિસ્ટોરેશન આ જે સમય છે એ રિસ્ટોરેશન એરા તરીકે ઓળખવામાં આવ્યું. અને અહીં મોનાર્કી જે છે એ પાવરમાં આવી, મતલબ જે કિંગશિપ રોયલ બ્લડ છે એ ફરીથી શક્તિશાળી બની. અને જ્યારે ઓલિવર ક્રોમવેલનું મૃત્યુ થયું ત્યારે ચાર્લ્સ ટુ ફરીથી આવ્યા, અને જે ઘણું બધું જે છૂટી ગયું હતું એ બધું જ રિસ્ટોર કરવામાં આવ્યું હતું ચાર્લ્સ ટુ દ્વારા. કારણ કે ચાર્લ્સ ટુ ઇન્ટરેસ્ટિંગ પર્સનાલિટી હતા, તેઓ બધામાં રસ ધરાવતા હતા, જેમ કે નાટકો છે, થિયેટર્સ છે, આ બધું મતલબ આ બધી વસ્તુઓ જે તેઓએ ફરીથી રિસ્ટોર કર્યું. તો આ સમય દરમિયાન રિસ્ટોરેશન એજ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં ઘણું ખરું ઇનોવેશન થયું, અને સાથે સાથે ઘણા ખરા એવા ઇંગ્લિશ આર્કિટેક્ચર્સ એન્ડ ડિઝાઇન્સ, તો આ બધું અહીં રિસ્ટોરેશન કરવામાં આવ્યું હતું આ સમય દરમિયાન. તો આ રીતે ચાર્લ્સ ટુએ શાસન કર્યું, અને આ રીતે આપણે આ એક ગ્રેટ પર્સનાલિટીને અહીં સમજી ગયા. તો આ રહ્યું થોડુંક નેરેશન જે ખૂબ જરૂરી છે હિસ્ટ્રી ઓફ ઇંગ્લિશ લિટરેચર માટે. તો અહીં મેં આ વિડીયોમાં ચાર્લ્સ ટુ વિશે સારી રીતે સમજ પડે તેવી રીતે કોશિશ કરી છે. મિત્રો, તમને આ લેસન ગમશે, નોલેજેબલ બન્યું હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ચાલો આપણે આ ટોપિકને અહીં ફિનિશ કરીએ છીએ. આગળનો વિડીયો લેસન ન જોયું હોય તો તમે જોઈ લેજો. સી યુ, ટેક કેર, હેવ અ ગુડ ડે. થેન્ક યુ ફોર વોચિંગ. જય હિન્દ, જય ભારત. Hold me close till I get up. Time is barely on our side.